Hello students, welcome to the YouTube channel of CM Classes. હું છું મિરાલી સ્વદાસ અને અમે તમારા માટે લઈને આવી રહ્યા છે કોમર્સ સેક્શન. So are you ready to learn? Okay. So let's start statistics, the easiest subject of commerce, right? તો આજે આપણે જોઈશું ભાગ 1 નું ચોથું ચેપ્ટર which is સામયિક શ્રેણી. તો સામયિક શ્રેણી એ શું છે? નિયત સમયે લેવામાં આવેલા અવલોકનોના સમૂહને સામયિક શ્રેણી કહે છે. સામયિક શ્રેણીના મુખ્ય 4 ઘટક છે. પહેલું છે વલણ, બીજું છે મોસમી ઘટક, થર્ડ ઇઝ ચક્રીય અને ચોથું છે યાદચ્છિક અથવા અનિયમિત ઘટક. વલણ માપવાની મુખ્ય 3 રીતો છે. પહેલી આલેખની રીત, બીજી ન્યૂનતમ વર્ગોની રીત અને ત્રીજી છે ચલિત સરેરાશની રીત. હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારે જે 30% કોર્સનો ઘટાડો કર્યો છે તેમાં આ આલેખની રીત કેન્સલ થઈ ગઈ છે. સો અત્યારે આપણે ખાલી ભણીશું ન્યૂનતમ વર્ગોની રીત અને ચલિત સરેરાશની રીત. ન્યૂનતમ વર્ગોની રીતે વલણ શોધવા માટે આપણે 3 સૂત્રોનો ઉપયોગ કરીશું. પહેલું છે બી, જેનું સૂત્ર છે n સિગ્મા ટી વાય માઇનસ સિગ્મા ટી સિગ્મા વાય છેદમાં n સિગ્મા ટી સ્ક્વેર માઇનસ સિગ્મા ટી હોલ સ્ક્વેર. બીજું સૂત્ર છે એ, જે એ બરાબર વાય બાર માઇનસ બી ટી બાર અને છેલ્લું છે વાય કેપ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ બી ટી. હવે આપણે ન્યૂનતમ વર્ગોની રીતે વલણ શોધવાના દાખલા જોઈશું. તમને ઉદાહરણ 3માં વર્ષ અને નફો એટલે કે વાય આપેલું છે. અહીં આપણે વધારાની 3 કલમ બનાવીશું. એક છે ટી, બીજું છે ટી સ્ક્વેર એન્ડ થર્ડ ઇઝ ટી વાય. ટીમાં આપણે 1, 2, 3, 4, 5 જેટલા અવલોકનો આપેલા હોય ત્યાં સુધી લઈ જવાનું. ટી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટી જે આપેલો છે તેનો સ્ક્વેર કરવાનો, જેમ કે 1નો સ્ક્વેર 1, 2નો સ્ક્વેર 4, એવી રીતે 5નો સ્ક્વેર 25. ટી વાય મીન્સ ટી અને વાયનો ગુણાકાર કરીશું, એટલે કે 31 ગુણ્યા 1 એટલે 31, 35 ગુણ્યા 2 એટલે 70. એવી રીતે આપણે 3 કોલમ એક્સ્ટ્રા બનાવીશું અને આ 3 કોલમનો સરવાળો કરીશું. હવે આપણે શોધીશું ટી બાર અને વાય બાર. ટી બાર એટલે કે સિગ્મા ટીના છેદમાં એન, સિગ્મા ટી એટલે કે ટીનો સરવાળો અને એન એટલે આપેલા અવલોકનોની સંખ્યા, એટલે કે 15/5 બરાબર 3. વાય બાર બરાબર સિગ્મા વાય અપોન એન. અહીં સિગ્મા વાય એટલે કે વાયનો સરવાળો, એટલે કે 190/5 એટલે કે 38. હવે આપણે બીના સૂત્રમાં શોધેલી કિંમતો મૂકીશું. n બરાબર 5, સિગ્મા ટી વાય ઇઝ ઇક્વલ ટુ 602. સિગ્મા ટી એટલે કે 15 અને સિગ્મા વાય એટલે કે 190 છેદમાં n સિગ્મા ટી સ્ક્વેર. n એટલે 5, સિગ્મા ટી સ્ક્વેર બરાબર 55 અને માઇનસ સિગ્મા ટી આખાનો વર્ગ એટલે કે 15 આખાનો વર્ગ. આનું સાદુરૂપ મેળવીને આપણને b બરાબર 3.2 મળશે. હવે આપણે શોધીશું એ. એનું સૂત્ર છે વાય બાર માઇનસ બી ટી બાર. અહીં આપણે વાય બાર બરાબર 38, બી બરાબર અહીં શોધ્યું એટલે કે 3.2 અને ટી બાર બરાબર 3 લઈશું. આપણે વેલ્યુ મૂકીને એ બરાબર આપણને મળશે 28.4. હવે આપણે શોધીશું વલણનું સમીકરણ વાય કેપ. વાય કેપનું સૂત્ર છે એ પ્લસ બી ટી. એની વેલ્યુ મૂકીશું અહીંયા શોધી તે, એટલે કે 28.4 વત્તા બી. બીની વેલ્યુ આપણે અહીંયા શોધી એ મૂકીશું એટલે કે 3.2 ટી. અહીં આપણને દાખલામાં વર્ષ 2017 માટે નફાનું અનુમાનિત કરવાનું કહ્યું છે. હવે વર્ષ 2017, વર્ષ 2015 માટે ટી 5 છે, માટે વર્ષ 2017 માટે ટી બરાબર 7 થશે, એટલે કે ટીની જગ્યાએ આપણે 7 મૂકીશું એટલે કે વાય કેપ આપણને મળશે 50.8. એટલે કે આપણે કહી શકીએ કે વર્ષ 2017 માટે અનુમાનિત નફો ₹50.8 લાખ થશે. હવે આપણે જોઈશું ચલિત સરેરાશની રીતે વલણ શોધવાના દાખલા. અહીં તમને ઉદાહરણ 8માં 3 સપ્તાહની ચલિત સરેરાશની રીતે વલણ શોધવા કહ્યું છે અને રકમમાં સપ્તાહ અને ખાતાની સંખ્યા એટલે કે વાય આપેલું છે. આ દાખલામાં આપણે 3 કોલમ એક્સ્ટ્રા બનાવીશું. પહેલી છે ટી, પછી છે 3 વર્ષીય ચલિત સરવાળો અને પછી હશે 3 વર્ષીય ચલિત સરેરાશ. ટી એટલે કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. 3 વર્ષીય ચલિત સરવાળામાં આપણે શું કરીશું? પહેલી 3 સંખ્યાઓનો સરવાળો કરીશું. 3 વર્ષીય ચલિત સરવાળામાં આપણે પહેલી
અને છેલ્લા ખાનામાં ડેશ મૂકીશું અને પછી પહેલાં 3 આપેલી સંખ્યાઓનો સરવાળો કરીશું. તો એટલે કે 26 + 27 + 26 જેનો સરવાળો થાય છે 79. હવે શું કરીશું? 79માંથી આપેલી પહેલી સંખ્યા એટલે કે 26 માઇનસ કરીશું વત્તા 25 એટલે કે 26 પછીની સંખ્યા 25 એ પ્લસ કરીશું, જેનો સરવાળો થશે 78. હવે આ જ પ્રોસેસને આપણે અહીંયા સુધી લંબાવીશું. જેમ કે 78માંથી 27 માઇનસ કરીશું અને અહીંયા 22 પ્લસ કરીશું, એટલે આનો સરવાળો થશે 73. હવે 73 માઇનસ 26 વત્તા 24 એટલે કે અહીંયા આવશે 71. હવે કરીશું 71માંથી 25 માઇનસ પ્લસ 25 એટલે કે 71. હવે 71માંથી 22ને બાદ કરીશું વત્તા 23ને પ્લસ કરીશું એટલે કે આવશે 72. હવે 72માંથી 24 માઇનસ કરીશું વત્તા 22 પ્લસ કરીશું એટલે કે 70. અને હવે 70માંથી 24 માઇનસ કરીને 21 પ્લસ કરશું એટલે કે આવશે 66. તો આ તમારી થઈ ગઈ બીજી કોલમ રેડી. લાસ્ટ કોલમમાં ખાલી 79 ડિવાઇડેડ બાય 3 આ બધા સરવાળાને આપણે 3 વડે ભાગાકાર કરીશું એટલે તમારો ફાઇનલ આન્સર આવી જશે. 79 ડિવાઇડ બાય 3 ઇઝ ઇક્વલ ટુ 26.33. 78 ડિવાઇડેડ બાય 3 એટલે આવશે 26. 73 ડિવાઇડેડ બાય 3 એટલે આવશે 24.33. 71 ડિવાઇડેડ બાય 3 એટલે કે 23.67. અગેન 71 ડિવાઇડેડ બાય 3 એટલે કે 23.67. 72 ડિવાઇડેડ બાય 3 એટલે આવશે 24. 70 ડિવાઇડેડ બાય 3 એટલે આવશે 23.33. અને લાસ્ટ 66 ડિવાઇડેડ બાય 3 એટલે આવશે 22. તો આ થઈ ગયો તમારો 3 વર્ષીય ચલિત સરેરાશનો દાખલો રેડી. તો આ રીતે થશે તમારી 3 વર્ષની ચલિત સરેરાશની ગણતરી. આશા રાખું છું કે આજના ટોપિકમાં તમને સમજ પડી હોય. એન્ડ સ્ટુડન્ટ્સ, પ્લીઝ તમને સમજ ના પડી હોય તો અમને કોમેન્ટ સેક્શનમાં ક્વેરી જરૂર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ ધ વિડીયો.